હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહાપીપરિયા ચેનલ। આજે આપણે બનાવીશું મસાલાવાળા દાણાની રેસીપી, જેને મસાલા પીનટ્સ પણ કહેવાય છે। આપણે જેવા બહાર મળે છે તેના કરતાં તો ક્યાંય સારા અને હેલ્ધી આ દાણા બનાવીશું। અને આ દાણાનો યુઝ તમે કોઈ પણ સ્ટ્રીટ ફૂડમાં કરી શકો છો। જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। સૌપ્રથમ તો આપણે સિંગ દાણાને શેકવાના છે। તો મેં અહીંયા એક જાડા તળિયાવાળું પેન લઈ લીધું છે અને તેમાં મેં એક મોટા બાઉલ જેટલા સિંગ દાણા એડ કરી દીધા છે અને હવે આપણે આ દાણાને શેકવાના છે। તો અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે અને 2 થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો કે દાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને દાણામાં દાજ પડવા લાગી છે। તો જ્યાં સુધી દાણાની જે ઉપરની છાલ હોય તે ફાટી જાય ત્યાં સુધી આપણે દાણાને શેકવાના છે। અને અહીંયા આપણે આવી રીતે હાથની મદદથી ચેક કરી લેવાનું છે કે જો દાણાની છાલ ઉતરી જતી હોય તો હવે આપણા દાણા શેકાઈ ગયા છે। અને હાઈ ફ્લેમ ઉપર દાણાને નથી શેકવાના, ને તો દાણા દાજી જશે, એટલે શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું। તો હવે આપણા દાણા શેકાઈ ગયા છે તો હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને આ દાણાને એક પ્લેટમાં કાઢી લઉં છું। તો હવે આપણે આ દાણાને સરસ રીતે ઠંડા થવા દેવાના છે, પછી તેની છાલ કાઢી લેવાની છે। તો હું અહીંયા બંને હાથની આંગળીઓની મદદથી બધા દાણાની છાલ કાઢી લઉં છું અને આ દાણાની આપણે ફાડ કરી લેવાની છે, એટલે કે એક દાણાના 2 ભાગ કરી લેવાના છે। તો હવે આપણે આ દાણાની છાલ કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો મેં બધા દાણાની છાલ કાઢી લીધી છે અને તેના 2 ભાગ કરી લીધા છે। જો તમે ધીમા તાપે દાણાને શેકશો તો દાણા તમારા સરસ વ્હાઈટ જ રહેશે। તો હવે આપણે આ દાણાનો વઘાર કરવાનો છે, એટલે કે મસાલો ચડાવવાનો છે। તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને તેમાં હું 2 ચમચી જેટલું તેલ એડ કરું છું। બહુ વધારે તેલ એડ નથી કરવાનું, 2 ચમચી જેટલું તેલ એડ કરું છું અને તેલ સરસ રીતે ગરમ થવા દેવાનું છે। અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। તો તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં ચપટી હિંગ એડ કરવાની છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને પછી ડાયરેક્ટ દાણા તેલમાં એડ કરી દેવાના છે। અને અહીંયા આપણે થોડો એવો તેલનો વઘાર કરવાનો છે દાણામાં। તો હવે આપણે એક ચમચાની મદદથી દાણાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, કારણ કે દાણા આપણે ઓલરેડી શેકેલા જ છે, એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું। અને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે આ દાણામાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને પછી આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। તો અહીંયા હું 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરું છું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે, જેનો ટેસ્ટ બહુ સરસ આવે છે દાણામાં, અને 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે। અહીંયા આપણે દળેલી જ ખાંડ લેવાની છે અને પછી આપણે ચમચાની મદદથી ફરીથી મિક્સ કરી લેવાનું છે। અહીંયા ગરમ મસાલો નાખવો ઓપ્શનલ છે, પરંતુ ટેસ્ટ સારો આવે છે એટલે મેં એડ કર્યો છે। અને લાસ્ટમાં આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરવાનું છે। તો હું 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું અને ફરીથી આપણે મિક્સ કરી દઈએ। તો અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ। તો મીઠું હું લાસ્ટમાં એડ કરું છું અને ફરીથી મિક્સ કરી દેવાનું છે। તો હવે આપણા મસાલા પીનટ્સ રેડી છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને એક અલગ સર્વિંગ બાઉલમાં કાઢી લેવાના છે। તો તમે જોઈ શકો છો કે સરસ ચટાકેદાર એવા મસાલાવાળા દાણા રેડી છે અને આ દાણાનો યુઝ તમે કોઈ પણ સ્ટ્રીટ ફૂડમાં કરી શકો છો, જેમ કે ઘૂઘરા છે, દાબેલી છે, ભેળ છે। તો બહાર કરતાં તો ક્યાંય સારા એવા મસાલા પીનટ્સ રેડી છે। તો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો।